શિયાળાનો મોસમનો અંત થઈ રહ્યો છે, ઉનાળો આવી રહ્યો છે અને જાતી ઠંડ અને આવતી ગરમીમાં આપણા શરીરમાં ઋતુ પરિવર્તનની વખતે વાત પિત્ત કફનો બેલેન્સ બિગડે. એના માટે આજે સૌથી વધારે એમાં પ્રકોપ થાય કફનો, તો ફેફસા માટે ફૂફૂસ આપણે બસ્તી અને કઈ તેલથી આપણે કરીએ છીએ? सेंधवादी तेल से करते हैं. इसमें क्या क्या होता है इसमें सेंधवादी? सेंधवादी तेल में सेंधव से जो श्वास को खत्म कफ को निकालती है, और मेडिसिन से प्रिपेयर किया जाता है इसको. और इससे જે કફનાશક દ્રવ્ય હોય ને એનાથી આ સેંધાવાદી તેલ એનાથી આ પ્રિપેર કરવામાં આવે અને આમ ફેફસા ઉપર વારંવાર આ તેલ લઈ લે, પછી આ જ્યારે થોડું ઠંડુ પડી જાય ફરીથી આમાં ગરમ કરી લે, પછી આમ કરે. આવી રીતે લગભગ અડધું કલાક આ કરવું પડે. પછી આ બીજું છે, એને ગરમ કરીએ તેલને ગરમ કરીને આમ આમાં બસ્તી નાખીએ અને બસ્તી નાખીને અને પછી એનાથી આ આમ આવી રીતે એમાં પોટલી શેક તમે જોયો હશે, આ તેલથી શેક કરી રહ્યા છીએ. આ ભાઈને તો આજ ખૂબ સેવા થઈ રહી છે, ખૂબ આનંદ કરે છે. હા, શું નામ તારું? अशोक वर्मा. हाँ से हो? लखनऊ से. क्या क्या प्रॉब्लम थी? सब जकड़न बहुत रहती थी. जकड़न, ऐसे तो पहलवान टाइप हो तुम. हाँ, सब फोर्स में है पुलिस. हाँ, इसने मैंने देखा, ये तो पहलवान आदमी है. પણ આખા શરીરમાં જકડન હતી. એ અહીંયા પીડાનીલ ગોલ્ડ થી, ઓર્થોગ્રીડ થી, સ્પ્રુલિના, ઇમ્યુનોગ્રીડ, હા એનાથી આ બધું प्लेन खा रहे सब. रहेगा, लेकिन बाबा की कृपा से हम इंसुलिन भी बनारस छोड़ा है, दवा भी गंगा जी में फेंका है. अरे राम राम. नॉर्मल, एकदम नॉर्मल. हाँ, फिर अब यहाँ अभी हुआ कि वहाँ ब्लॉकेज है, लोग कहें कि नहीं चलना होगा दिल्ली और तुरंत ऑपरेशन करा दो. हम कहें नहीं, बाबा के हम दरबार में जाएंगे. कुछ हमारे मित्र ने जबरदस्ती यहाँ भेजा और पूर्ण रूप से एकदम सही है. कल भी उसका भी चेक कराया गया, किसी प्रकार का इसमें भ्रम नहीं है और एकदम ठीक है. किसी प्रकार का कोई दर्द, इंसुलिन है ही नहीं है. इंसुलिन 15 लेते थे. 15 એ ટોટલી બંધ કરી દીધી. આ ગંગા મૈયા કો એક દયા. બાબા ત્યાં રહે છે, શિવ બાબા બનારસમાં, અને અહીંયા બીજા બાબા પાસે આવી ગયા અને महादेव બધું મટાડી. महादेव के आशीर्वाद वहाँ भी है और यहाँ भी बाबा का. તમે શું મટાડ્યું?
मैंने स्किन की बीमारी मिटाई है। मैं 15 साल से स्किन की बीमारी से बहुत पीड़ित थी। 15 साल से गोलियां खा रही थी। मैं बम्बई से हूँ, स्टेट संवाद प्रभारी हूँ, मनीषा गोहिल। हाँ, और मैं 6 महीने में योग में आई, मेरी गोली भी छूट गई है और मैं 8 साल से सेवा दे रही हूँ। 52 ईयर्स, 52 ईयर्स। और अभी मैं शुगर और थायराइड के लिए आई हूँ। मैंने एलोपैथिक एक भी दवा नहीं ली है। हाँ, सब कर दिया। आपका खूब खूब स्वामी जी, आपका खूब खूब बड़ा बहुत उपकार है मेरे पे। मेरा स्किन की बीमारी बहुत बहुत फैली थी कि मैं गोली खाती थी और पूरा गोली रहती थी, तब तक उसका असर था। पूरी सूजन आ जाती थी, नींद भी बहुत आ जाती थी। જો આ બધા બીમારીઓ મટાડી નાખી છે. ચલો, ખૂબ આશીર્વાદ તમને. હા, તો જુઓ, આ તો તમે થોડુંક લાઈવ એક્ઝામ્પલ અમે ओ अंदर
ના સંગમમાં બગડાય એના માટે શું કરવાનું એ જરા ધ્યાનથી સાંભળો. કબ બગડી ગયો હોય તો ભૂખ્યા પેટે શ્વાસારી, બહુ જ પ્રોબ્લેમ હોય તો શ્વાસારી ગોળ લઈ લેજો. જમ્યા પછી લક્ષ્મીલા સંજીવની અને આખા દિવસ દિવ્ય પેવનો ઉકાળો પીવો. શ્વાસારી ઉકાળું સવારે સાંજે પી લો. ઘી ખાવાનું બંધ કરી દો, તીખું તળેલું નહીં ખાવાનું. જ્યારે ઋતુ પરિવર્તન થાય ત્યારે આચાર્ય ઉપર ઋતુચર્યા દિનચર્યા ઉપર વિશેષ ધ્યાન રાખવાનું. ટાઈમસર ખાવાનું, ટાઈમસર સોવાનું. અને વાત પિત્ત કફ જેવી જેની પ્રકૃતિ એ પ્રમાણે ભોજન લેવાનું. તો આ બધા આસનો જેનાથી જેટલા થાય એ કરી લેજો. તો જેને કફ બગડાય, બુખાર થાય તો ગળોનું ઉકાળો, અને અમે જોરનાશક ક્વાથ પણ આપીએ છીએ. એ પણ બહુ જબરદસ્ત છે. જોરનાશક ક્વાથ, ચિરાયતા ક્વાથ એ મૂકેલું છે અમે. આ તો બહુ જબરદસ્ત છે. અને જરનાશક અને ચિરાયતા એ તો એનાથી તો બેથી આ તાવ મટે જ છે. એની સાથે સાથે સુદર્શન ઘનવટી, ગળો ઘનવટી, એનાથી જબરદસ્ત ફાયદો થાય. અને જેને ટાઇફોઇડ થઈ જાય તો એમાં તો ખૂબ કલા મુનક્કા અંજીરનું ઉકાળું કરીને પી દો. આ નાનકડી વાતો છે. કોઈને નિમોનિયા પણ થઈ જાય તો આખા દિવસ દિવ્ય પેયનું ઉકાળું પીવાનું, સવારે સાંજે શ્વાસારીનું ઉકાળું પીવાનું, ભૂખ્યા પેટે શ્વાસારી ગોલ્ડ લઈ લેવાનું. સામાન્યમાં શ્વાસારી વટી અને વિશેષમાં શ્વાસારી ગોલ્ડ, અને જમ્યા પછી લક્ષ્મી વિલાસ સંજીવની લઈ લેવાનું. આ ગુમુખાસન થઈ. આવી રીતે જેનાથી જે આસન થાય એ આસનો કરી લેજો. અને પછી કફના પ્રકોપ માટે હું ઔષધ બતાવી રહ્યો હતો. જેને જેવી આવશ્યકતા એવી ઔષધ લઈ લેજો. કફના પ્રકોપમાં દૂધમાં હળદર, શિલાજીત અને ચ્યવનપ્રાશ એ રામબાણ છે. ચ્યવનપ્રાશ લઈ લેજો અને દૂધમાં હળદર, શિલાજીત લઈ લેજો. અમે તો જેને હળદર બહુ અનુકૂળ નહીં પડે એને કર્ક્યુમિન ગોલ્ડની ટીકડી બનાવી દીધી છે. એક ટીકડી સવારે સાંજે લઈ લેવાની. જો આ ભુજંગાસન, મકરાસન, સલભાસન, ધનુરાસન. મકરાસન, ભુજંગાસન, સલભાસન, ધનુરાસન આરામથી એક અનુષ્ઠાનની જેમ થોડાક આસનો ઊભા થઈને, થોડાક આસનો બેસીને, સીધા સૂઈને, જેટલા જેનાથી થાય. 2-4 આસનો ઊભા થઈને, 2-4 આસનો બેસીને, 2-4 આસનો ઊંધા સૂઈને, 2-4 આસનો સીધા સૂઈને કરી લેવાનો પોતાની આવશ્યકતા પ્રમાણે કફનો. પછી ઘણા બધાને વાતનો પ્રકોપ થાય. એના તો માટે પીળાનીર ગોલ્ડ અને ઓર્થોગ્રીડ તો રામબાણ છે જ. તમે ચંદ્રપ્રભાવટી, લાક્ષાદિ ગુગ્ગોલ, ગોક્ષરાદિ ગુગ્ગોલ, ચંદ્રપ્રભાવટી, કૈશોર ગુગ્ગોલ, જેની જેવી આવશ્યકતા એ પ્રમાણે લઈ લેજો. જેનાથી જેટલા આસનો થાય એટલા આસનો કરી
તો ઊંઘ નહીં આવે, બહુ ગુસ્સો આવે. યોગ કરજો અને આહારચર્યા, ઋતુચર્યા, દિનચર્યાને સાધીને, યોગની સાધના કરીને જીવનમાં જેટલા સાધન છે એમાં જ સદાય સુખી રહેજો. એબીપી અસ્મિતા, ગુજરાતની અસ્મિતા.